તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હલવાઈ જેવી દાણેદાર સફેદ બરફી. તો એકદમ ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું. એકદમ હલવાઈ જેવી પોચી બનશે. જો તમે ક્યારેય ઘરે આ રીતે બરફી ન બનાવી હોય તો માત્ર 2 સામગ્રીઓથી આ બરફી તમે જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી તમને ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ચાલો બનાવીએ બરફી. આ રેસીપીથી 1 લીટર દૂધથી 8 જેટલા બરફીના મોટા પીસ બનશે. જો તમારે વધારે બનાવવી હોય તો એ રીતે દૂધ તમે વધારે પણ લઈ શકો છો. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, જે પણ કડાઈ લ્યો એ જાડા તળિયાવાળી બને એટલી નોનસ્ટિક લેવાની અને ઊંડી હોય એવી લેશું. તો મેં એક પેન લઈ લીધી છે, એમાં લગભગ 4 થી 5 ચમચી જેટલું પાણી ઉમેરીશું અને એમાં 1 લીટર ફૂલ ફેટ દૂધ લેશું. તો બરફી કોઈ પણ બનાવો એમાં ફૂલ ફેટ દૂધ લેવું જરૂરી છે. ગેસ પર એને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ સાઈડ ગરમ કરવા મૂકી દઈશું. અહીંયા તમારે સતત હલાવતા રહી અને આ બરફી બનાવવાની છે. અહીંયા આપણે બરફી છે એ સફેદ બનાવી રહ્યા છીએ. તો એ ગેસની ફ્લેમ ઉપર છે, સફેદ બનશે કે બ્રાઉન માવા જેવી બનશે. તો આપણે સફેદ બરફી બનાવી રહ્યા છીએ એટલે ગેસની ફ્લેમ મીડિયમથી હાઈ સાઈડ રાખીશું. અને જો તમારે બ્રાઉન બનાવી હોય તો ગેસની ફ્લેમ સ્લો રાખવાની. તો આ રીતે સતત હલાવતા રહી એક ઉભરો આવશે એટલે દૂધ કાચું હશે એમાંથી થોડું પાકી જશે. જેમ દૂધ ઉકળવા લાગશે એમાં ઉફાળો આવવા કરવા અને ઉભરાવા કરવું ઓછું કરશે. તો આ રીતે તમારે સતત હલાવતા રહી અને 15 મિનિટ જેવું આપણે દૂધને ઉકાળીશું. દૂધ સારું એવું પાકી જશે એટલે દૂધમાં ઉભરો નહીં આવે. તમે હાઈ ફ્લેમ પર એને થવા દેશો તો પણ એ બહાર નહીં આવે. તો પણ તમારે ધ્યાન રાખવાનું. અને એક ટીપ છે, ફેન ઘરમાં હોય કિચન ઉપર તો તમારે 1 થી 2 ઉપર ફેન ચાલુ રાખવાનું એટલે કડાઈની બહાર દૂધ આવવા કરવા ઓછું કરશે. તો આ રીતે આપણે એને સતત હલાવતા રહી અને હવે હાઈ ફ્લેમ પર 15 મિનિટ જેવું મેં એને થવા દીધું એટલે દૂધ અડધું થઈ ગયું છે. હજી આપણે દૂધનો 1 ભાગ બચે ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો ટોટલ તમને દૂધનો 1 ભાગ બચશે ત્યાં સુધીમાં 28 મિનિટ જેવો ટાઈમ હાઈ ફ્લેમ પર થશે. અને મીડિયમ ફ્લેમ જો ક્યારેક કરશો તો લગભગ 30 મિનિટ જેવું તમને થશે. તો આ રીતે મેં લગભગ 28 મિનિટ જેવું દૂધને ઉકાળ્યું. દૂધનો હવે 1 ભાગ બચ્યો છે. તમે જોઈ શકો છો દૂધ એકદમ જાડું થીક રબડી જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં ગળપણ ખાંડ ઉમેરીશું. અહીંયા આપણે ખાંડ બધી એક સાથે નથી ઉમેરવાની. 1/4 કપ ખાંડ લ્યો તો એના 3 ભાગ કરી થોડી કરી ઉમેરીશું. એકસાથે ઉમેરવા કરતાં આ રીતે થોડી તમે ઉમેરશો તો બરફીનો કલર એકદમ સફેદ અને દાણેદાર જેવી બનશે. તો આ રીતે દૂધ જાડું થઈ જાય, આ રીતે 1 ભાગ બચે દૂધનો ઉકાળીને પછી જ ખાંડ તમારે ઉમેરવાની છે. તો આ રીતે ખાંડ ઉમેરી લગભગ મેં 2 મિનિટ જેવું થવા દીધું અને ગેસની ફ્લેમ હાઈ સાઈડ મીડિયમ જેવી જ રાખવાની છે. બીજા ભાગની પણ મેં ખાંડ ઉમેરી દીધી છે. મિક્સ કરીશું અને એ પીગળે ત્યાં સુધી આ રીતે સતત હલાવતા રહી થવા દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો હવે મિશ્રણ આપણું ઘટ થવા લાગ્યું છે. અને હવે આપણે બચેલું 3જા ભાગની ખાંડ છે એ પણ ઉમેરી દઈશું. તો તમે બધી ખાંડ ઉમેરી દેશો ત્યાં સુધીમાં લગભગ તમને 3 થી 4 મિનિટ જેવું લાગશે. પછી માત્ર આપણે એને 5 મિનિટ ઉકાળશું એટલે બરફીના દાણા પડી અને મિશ્રણ એકદમ ઘટ થવા લાગશે. તો આ રીતે મેં 3જા ભાગની પણ ખાંડ ઉમેરી દીધી છે. તો બધી જ 1/4 કપ એમ કરી મેં ખાંડ ઉમેરી દીધી. અને તમે દૂધ જોઈ શકો છો એકદમ ઘટ છે અને એમાં દાણા પણ પડવા લાગ્યા છે. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ હાઈ સાઈડ જ રાખવાની છે. તો આ રીતે હવે મેં મીડિયમ કરી છે અને 5 મિનિટ જેવું હું એને સતત હલાવતા રહી આ રીતે થવા દઈશ. તો આ બરફી તમારે જ્યારે પણ બનાવવી હોય તો એકસાથે વધારે પ્રમાણ કરતાં તમે થોડી આ રીતે ફ્રેશ બનાવીને ખાઓ તો એ વધારે સારી પડશે. અને આ રીતે થીક થઈ જાય એટલે હું એમાં કોઈ પણ ફ્લેવર નથી ઉમેરી રહી તો પણ બહુ સારી એવી લાગે. અને જો તમારે ફ્લેવર ઉમેરવો હોય તો 1/4 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર મિશ્રણ ઘટ્ટ થઈ જાય પછી તમારે ઉમેરી દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો હવે મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે. 5 મિનિટ જેવું મને લાગ્યું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું આ રીતે દૂધનો ભાગ બિલકુલ ન રહે ત્યારે. તો તમે જોઈ શકો છો એકદમ થીક દાણેદાર એવું બરફીનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ મેં કરી દીધી છે. હવે જેમાં પણ તમારે સેટ કરવી હોય એ વાસણ લઈ લેવાનું, એને ઘીથી ગ્રીસ કરવાનું. તો મારી પાસે અહીંયા કેકનું રાઉન્ડ ટીન છે
તો એ લઈ રહી છું. એ એલ્યુમિનિયમનું છે એટલે હું આ રીતે નીચે બટર પેપર રાખી રહી છું. તમે સ્ટીલનો ડબ્બો કે સ્ટીલની તપેલી હોય એ પણ લઈ શકો છો. એને માત્ર તમારે સારી રીતે ઘીથી ગ્રીસ કરી દેવાની. તો મેં અહીંયા બટર પેપર એના પર થોડા ટીપા ઘીના આ રીતે ઉમેરીશું એટલે ઉપરની સાઈડ એકદમ સારી એવી બરફીની શાઇન આવી જશે. અને હું અહીંયા પિસ્તાથી ગાર્નિશ કરી રહી છું. ઓપ્શનલ છે, તો આ રીતે તમે બદામ કે પિસ્તા ગમે તે લઈ એના સ્લાઇસ કરી અને આ રીતે હું રાઉન્ડ શેપમાં નીચે પિસ્તા નાખી દઈશ એટલે બરફીમાં સારી રીતે એ સેટ થઈ જાય. આ રીતે હવે બરફીનું મિશ્રણ નાખી દઈશું. એકદમ સારી રીતે સરખું આપણે એને ટીનમાં સેટ કરી દઈશું. તો બટર પેપર આ રીતે એની કિનારીઓ સુધી આવે એ રીતે મેં બટર પેપર લીધું છે, તો તમે જોઈ શકો છો. હવે હું આના શેપ ટ્રાયેંગલમાં કરવાની છું. તમે ચોરસમાં પણ કરી શકો, તો તમારા બરફીના ટુકડા વધારે પણ બનશે. તો હવે આપણે એને ઠંડી થવા દઈશું. લગભગ 10થી 15 મિનિટ જેવી સાઈડમાં મૂકીશું. ટાઈમ હોય તો તમારે અડધો કલાક સુધી બરફીને સેટ થવા દેવાની. તમે રેફ્રિજરેટરમાં મૂકીને પણ 10થી 15 મિનિટ જેવી રાખશો એટલે બરફી સારી એવી સેટ થઈ જશે. તો હવે બરફી સેટ થઈ ગઈ છે. આ રીતે પ્લેટ મૂકી ડીમોલ્ડ કરીશું. તો મેં અહીંયા બટર પેપર વાપર્યું છે એટલે મારે બટર પેપર કાઢવું પડશે. તો એકદમ જાળવીને કાઢવાનું. હજી બરફીને સેટ થવામાં થોડી વાર હતી એ પહેલાં જ મેં બરફીને આ રીતે ડીમોલ્ડ કરી દીધી છે. આ રીતે પિસ્તા રહે એ રીતે હું એને ડીમોલ્ડ કરી દઈશ. તો તમે જોઈ શકો છો એકદમ દાણેદાર અને ઉપર એકદમ પરફેક્ટ એવું શાઇનિંગ પણ ઘીના લીધે થઈને આવ્યું છે. બરફીના હું આ રીતે ત્રિકોણમાં ટુકડા કરી રહી છું. તમે ચોરસ ટુકડા કરશો તો બરફી વધારે પણ એના ટુકડા બનશે. તો ડિપેન્ડ, તમારે નાની નાની સાઇઝના બાઇટિંગ સાઇઝના બનાવવા હોય તો નાના નાના ટુકડા પણ કરી શકો છો. તો હું આ રીતે મોટા મોટા ટ્રાયેંગલ શેપમાં બરફીના ટુકડા કરી દઈશ. તો આ રીતે 8 જેટલા ટુકડા મેં કરી લીધા છે. અને આ બરફી છે તમે મોઢામાં મૂકશો એટલે એકદમ પીગળી જાય એવી ટેસ્ટી એવી છે. મેં ઉપરથી થોડા કેસરના તાતણાથી ગાર્નિશ કર્યું છે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આપણી બરફી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમે ક્યારેય આ રીતે દૂધની સફેદ બરફી ન બનાવી હોય તો રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી આ સોફ્ટ બરફી બની છે, તમે જોઈ શકો છો. અને 1 લીટર દૂધથી તમે વજનમાં જો કાઉન્ટ કરો તો 350 ગ્રામથી 400 ગ્રામ જેટલી આ બરફી બનશે. તો તમે જોઈ શકો છો. તો તમને આ બરફીની રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. થેન્ક યુ ફોર વોચિંગ.